કે છે તમે છોડી દે વાત જો બાકી છે તો ફરી ઊંચા નહીં આવે. અને ત્રીજે દિવસે એવો પ્રસંગ રહ્યો કે એફઓસી કરવા માટે બે માણસો ત્રણ માણસો કામ કરતા હતા, શહેરમાં એક જણ અને આગળના ભાગમાં બે જણ. એને 7:30 વાગ્યા સુધી કામ કર્યું, પછી તો કલાક 1.5 કલાકનું કામ છે તો મહાપ્રસાદ લઈને હું ફરી પાછું જઉં. તો સર 9:15 વાગે ચાલુ કર્યું પાછું, 10:15 વાગે એકદમ લાઈટ ડીમ થઈ ગઈ. એટલે પેલાને શહેરમાં તો એનો તો દિવાળવાનું કામ નથી કરવું, તો સાહેબ સામે બધે ગુફા પાસે ભેગા થયા, લાઈટ હતી એવી એવું થઈ ગઈ. અને 11:30 વાગે સ્વયં શહેરમાંથી બાકી નીકળી ને બહાર ગયા. તો અમને ખબર નહીં 1934 થી મિઝોરમમાં જે બાકી હતા, કાળા કાળા વાળ, સિંગલ હતી અને એટલા બધા તેજસ્વી લાગતા હતા, પણ એમણે એવા બાકી જોયેલા નહીં એટલે ગભરી ગયા અને બંધ કરીને એમના આવાસ પર જતા રહ્યા. અને બીજે દિવસે સવારે એ વડોદરા આવ્યા. હવે એની હાજરીમાં હું હતો, અમારા કિરીટભાઈ હતા, ચંપક કાકા હતા અને ભૂતરી દાપાના તમામ ટ્રસ્ટીગણ હતા. અને એ ભાઈ આવ્યા એટલે મેં બધું કામ કામ બંધ કરી દીધું, તા કે યોગેશ ભાઈ તો એ કામ ના થાય તું કેમ, તે તો ભૂત રહે છે. મેં પેલા જે ભૂતરી ભગાડે તે ભૂત આવે ખોટો છે. એટલે એમાં સાબિત આપી કે હજુ હોય છું એટલે જે થાય છે. અને ધીરુ કાકા મને એવું કહે કે બાકી એવું કહ્યું કે 18મી સદી ને 21મી સદી નો સંત છું. અને જયારે આગળ કઈક થતું મેં સવારે તો એમ કે જયારે કહ્યું એમણે કહ્યું કે આપણે વાણી કાકા કહ્યું કે વાણી એવું જ સ્મશાન જેવું રહેવા દઈશ. એટલે બાકીને તો સરસર ગમતું હતું અને આજે આટલું બધું કાર્ય થયું, એક પણ માણસ માંદો નથી પડ્યો, એક દિવસ કામ આટકું નથી અને એક પણ પૈસો ખૂટ્યો નથી, એના કરતા અનેક ઘણો પૈસો આવ્યો. એટલે બાકી લીલા તો છે. બાકી એવું કહેતા હતા અમારા કાકા મને કાયમ એવું કે યોગેશભાઈ આપણે કઈ પણ સંકલ્પ કરીએ બાકી ને કશે કરવાનો, પણ તારો ભાવ શુદ્ધ હોવો જોઈએ. શુદ્ધ ભાવ જે કરશો તે બાકી તમારો સંકલ્પ સ્વીકારશે સ્વીકારશે. અને આજે આપણે બધું જોઈ રહ્યા છે આપણા બાકીના આશીર્વાદથી અને બાકીની આપણા પર કૃપાથી આ થઈ રહ્યું છે. ગુરુદેવ એવું લખ્યું.